અનેક સવાલો ખડા થઈ રહ્યા છે. અમદાવાદના નિત્યાનંદ આશ્રમ તરફથી મળતી ધમકીઓના આરોપ બાદ પોલીસે દક્ષિણ ભારતથી આવેલા પરિવારને સુરક્ષા પૂરી પાડવાનો નિર્ણય કર્યો છે. તો ગોરખધંધા આશ્રમને લઈને આપણી ચેનલ ઝી 24 કલાક પર આજની બીજી મોટી ખબર આવી છે. અમદાવાદ પોલીસે તમિલનાડુના માતા પિતા અને તેમની સાથે આવેલા લોકોને સુરક્ષા પૂરી પાડવાનો નિર્ણય કર્યો છે. ઝી 24 કલાક પર માતા પિતાએ લાઈવ ચર્ચામાં એ વાતનો ખુલાસો કર્યો હતો કે નિત્યાનંદ આશ્રમ તરફથી તેમને ધમકીઓ મળી રહી છે. તેમને કોઈને કોઈ કેસમાં ફસાવી દેવાની પણ ધમકીઓ મળી રહી છે અને આ બાબત લઈને નિર્ણય કરવામાં આવ્યો છે કે તેમને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવશે. આસ્કા અમારી સાથે સતત જોડાયેલા છે, અપડેટ આપી રહ્યા છે. આસ્કા, એક વાત એ પણ સામે આવી રહી છે કે અહીં માતા પિતાને ધમકી આપવામાં આવી રહી છે આશ્રમ દ્વારા, આશ્રમ સંચાલકો દ્વારા, કે કોઈ પણ ખોટા કેસમાં ફસાવી દેવામાં આવશે, ત્યારે આ મામલે પોલીસે કેટલી તપાસ ચલાવી? ચોક્કસથી, જે બાળકીના અને પીડિતાના માતા પિતા છે તેમને 1 નવેમ્બરના રોજ પોલીસ વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. તેમના બાળકોને અહીંયા આશ્રમમાં ગોદી રાખવામાં આવ્યા છે. તેના આધારે પોલીસે 2 બાળકોને મુક્ત કરાવ્યા હતા. બાળકોના માતા પિતા તમિલનાડુથી આવ્યા છે, બાળકો પણ તમિલનાડુના છે, એટલે તેમણે એ સાથે એક પણ રજૂઆત કરી હતી કે અધર સ્ટેટના છે અને ગુજરાતમાં તેમનું કોઈ જ નથી. આશ્રમના સત્તાધીશો દ્વારા તેમને અવારનવાર ધમકીઓ આપવામાં આવી રહી છે, ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપવામાં આવી રહી છે. આશ્રમ દ્વારા એક એવું પણ નિવેદન આપવામાં આવ્યું હતું કે જે પીડિતા છે તેના પિતા દ્વારા આશ્રમમાં કોઈ મોટું કૌભાંડ કરવામાં આવ્યું હતું જ્યારે તે સેક્રેટરી હતા નિત્યાનંદના, ત્યારે તે કેસમાં પણ ફસાઈ દેવાની ધમકી આપવામાં આવે છે. બીજી તરફ અવનવી રીતે તેમને ધમકી મળતા તેમણે પોલીસ સમક્ષ રજૂઆત કરી છે અને પોલીસે તેમને માતા પિતા અને બંને બાળકોને સુરક્ષા પ્રોવાઈડ કરી છે. અત્યારે હાલ તે સુરક્ષા સાથે જ અહીંયા ગુજરાતમાં રહી રહ્યા છે અને આગળની કાયદાકીય લડત લડી રહ્યા છે. તેમની રજૂઆતો ખૂબ જ મજબૂત હતી કે આશ્રમના સત્તાધીશો ખૂબ જ શક્તિશાળી છે, તેમની ઉપર સુધી પહોંચ છે અને તે ગમે તે કેસમાં અમને ફસાવી દેવાની ધમકી આપે છે, જાનથી મારી નાખવાની ધમકી આપે છે અને આ ધમકીના કારણે જ કદાચ અંદર આશ્રમમાં જ રહેલી અમારી 2 બાળકીઓ છે તે કદાચ આવું નિવેદન આપતી હશે કે માતા પિતા પાસે નથી જવું, એવું પણ તે લોકો તેમના નિવેદનમાં જણાવી રહ્યા હતા. જી બિલકુલ, તે આજકાલ જાણવા માંગીશું. જે રીતે હવે પોલીસ પ્રોટેક્શન મળશે, પરંતુ પોલીસ દ્વારા જે બાળકીઓ સાથે વાતચીત કરવામાં આવી છે વિડીયો કોલ મારફતે, પરંતુ કહેવામાં નથી આવી રહ્યું કે આખરે તે ક્યાં છે અને ત્યાં વિદેશમાં છે તો કઈ રીતે પહોંચે છે, ત્યારે આ મામલે પોલીસ દ્વારા કેટલી તપાસ ચલાવવામાં આવી છે અને હાલ શું અપડેટ મળી રહી છે? જી ચોક્કસ, તે અત્યારે હાલ વિડીયો કોલિંગથી વાત થઈ છે, પરંતુ તેના આઈપી એડ્રેસના આધારે તેમનું લોકેશન સર્ચ કરવાનું પણ એક પ્રયાસ સાયબર સેલની ટીમ પણ અત્યારે હાલ આ તપાસમાં મદદ કરી રહી છે પોલીસને. અને પોલીસ દ્વારા અત્યારે ટૂંક સમયમાં જ બંને માતા પિતા અને જે બાળકો તેમની સાથે છે તે બંનેને લઈ અને અહીંયા આવવામાં આવશે આશ્રમ ઉપર અને પંચનામાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યારબાદ જે ફ્લેટ જ્યાં તેમને ગોદી રાખવામાં આવ્યું હતું તે જે બાળકો કહી રહ્યા છે એ પ્રમાણે ત્યાં જઈને પણ તેમનું પંચનામું કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ક્યાં રાખવામાં આવતા હતા, કેવી રીતે રાખવામાં આવતા, જે અંદર નંદિતા અને તેની મોટી બહેન છે એ ક્યાં રહેતી હતી, કઈ હાલતમાં હતી, તેમની સાથે શું થતું હતું, એ તમામ જે બાળકોએ બહાર આવીને તેના માતા પિતાને કીધું છે એ તમામને સાથે રાખી અને પોલીસ તપાસ કરશે. અને વિદેશની જે વાત છે અત્યારે હાલ તેમને વિડીયો કોલિંગથી વાત કરી છે, પરંતુ બંને દીકરીઓએ એવું કીધું છે કે તેમને સોંપવામાં આવેલી જવાબદારી પૂર્ણ થશે ત્યારબાદ તે પોલીસ સમક્ષ આવીને નિવેદન નોંધાવશે. એટલે અત્યારે હાલ જે કોલિંગની વાતચીત થઈ છે તેના ઉપરથી એવું થાય છે કે બંને દીકરીઓ આશ્રમની અંદર નથી, પરંતુ હવે પોલીસ કઈ દિશામાં આગળ તપાસ વધારે છે એ પણ જોવાનું રહેશે. જી બિલકુલ, થયા આશકા, આભાર આપનો વિસ્તારથી જાણકારી બદલ. તો સતત અમારા સંવાદદાતા ત્યાંથી વિગતો પૂરી પાડી રહ્યા છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા વિડીયો કોલ મારફતે વાતચીત કરવામાં આવી છે, તે વિદેશમાં હોવાની વિગતો સામે આવી છે, પરંતુ વિદેશમાં આશ્રમમાંથી કઈ રીતે પહોંચી તે માટે હાલ તપાસનો વિષય બની ચૂક્યો છે અને તપાસ આ મામલે ચલાવવામાં આવી રહી છે. તો નિત્યાનંદ ગોરખધંધા આશ્રમ મામલે હવે નવા નવા ખુલાસા સામે થતા આવ્યા છે અને પોલીસ દ્વારા પણ તપાસ ચલાવવામાં આવી રહી છે. તો માતા પિતા દ્વારા કહેવામાં આવ્યું છે કે આશ્રમના સંચાલકો દ્વારા તેમને ધમકી આપવામાં આવી રહી છે અને આ જ મામલે હવે પોલીસ પ્રોટેક્શન પૂરું પાડવામાં આવશે.